राम राम खेडूत मित्रों, आपનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ રાજેશ પચાણવા। આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં હશો। અને અત્યારે વરસાદની મોસમ છે, અત્યારે વાવણીઓ પણ થઈ ગઈ હશે અને અમુકમાં ગે નથી થઈ, ત્યાં હવે થઈ પણ જશે અને અમુકમાં થયો છે ત્યાં સડી પણ ગયો છે। તો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે આજે વાત કરીશું જીરાના આવનારા દિવસોમાં કેવું રહેશે અને આજની જીરાની ઊંચા માર્કેટ યાર્ડમાં શું આવક રહી, શું ભાવ રહ્યા। અને સૌપ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હો તો ખાસ કરીને આના પહેલાંના વિડીયો ખાસ કરીને જોવા। મેં તમને પહેલાંથી કહેતો આવું છું કે જીરું રાખજો। જ્યારથી જીરું નીકળી રહ્યું છે ત્યારથી મેં તમને કીધું હતું કે રાખજો। જુલાઈ એન્ડ અથવા ઓગસ્ટ એન્ડ સુધીમાં બહુ જ સારા ભાવ મળી જશે, તે ખાસ વિડીયો જોઈ લેવા। ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો શરૂઆત કરીએ આપણે ઊંચા માર્કેટ યાર્ડના આવકની। તો આવક થઈ જાય આજ 17,000 બોરી। આવકમાં કંઈ પણ ફેર થતો નથી। હમણાં વચ્ચે બહુ જ 8,000 બોરી સુધી ગઈ હતી, પણ તેનાથી નીચે નથી ગઈ અને 20,000 બોરીથી ઉપર પણ નથી જતી। એટલા માટે આવકોની કોઈ પણ ઘણું નથી, પણ તોય ભાવની ડીમ છે, જોઈએ એટલા નથી। અને આજની સારા બેસ્ટ ક્વોલિટીની જીરાની વાત કરીએ તો 4250થી 4600 રૂપિયા સુધી આજના ભાવ ઊંચા માર્કેટ યાર્ડના છે। તો ખાસ કરીને ખેડૂત મિત્રો હજી આનાથી પણ અપ જશે। અને આજના ખાસ કરીને ખેડૂત મિત્રો વાત કરીએ તો આગળ કેવું રહેશે, તો સૌપ્રથમ વાત કરીએ આજના વાયદા બજારની। તો આજનું વાયદો બજાર છે 23,190। વચ્ચે પહેલાં 22,000, 22,000, 21,000, 23,000 એ નહોતું જતું, પણ આ જુલાઈમાં આવીને 22,190 સુધી પહોંચ્યું છે। અને ખેડૂત મિત્રો હજી વાટ જુઓ, હજી આનાથી પણ અપ જશે। બહારની માંગ બહુ છે અને ભારતની પણ વપરાશ ઘર ખપત એટલી છે, એટલા માટે કોઈ પણ ખેડૂત મિત્રએ હજી ગભરાવાની જરૂર નથી। અને આપણે કીધું છે તેવી જ રીતના જુલાઈ અથવા ઓગસ્ટ એન્ડ સુધીમાં તમને 25,000 અથવા 25,000થી અપ પણ જોવા મળી શકે છે। પણ ખેડૂત મિત્રો આપણે એની રાહ જોવી પડશે। હવે જે છે તે કેવા ખેડૂતો પાસે છે જે મક્કમ છે અને જેને હવે પૈસાની જરૂર નથી, કારણ કે પૈસાવાળા હોય એને બધે વેચી નાખ્યો છે। અને હજી પણ પૈસાની જરૂર હોય તો આ ભાવ બહુ જ સારા છે, વેચી નાખવું જોઈએ। પણ તમારે પૈસાની જરૂર ન હોય અને જો તમારે અત્યારે કોઈપણ જાતની પૈસાની જરૂર ન હોય તો હું કહીશ હજી તમારે આ મહિનું એક રાખવું જોઈએ, જેનાથી શું કે આપણને સારા ભાવ મળી શકે। હું પણ એક ખેડૂત છું, કેવી રીતના પાકે છે, કેટલા કાર્યો, શું દવાઈ મને પણ ખબર છે। એટલા માટે ખાસ કરીને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી લખજો। અને પછી ખેડૂતનો માલ છે, ખેડૂત નક્કી કરે છે શું કરવું શું ન કરવું। આભાર।